हेलो गुड मॉर्निंग जय श्री कृष्ण केम छो आई होप कि तमे बधा ज मजामां हशो अने 2021 सौथी पहला આપણે વિડીયો શૂટ કરી રહ્યા છે અને ઉત્તરાયણની સર્વ મિત્રોને પહેલાં શુભકામનાઓ। અને મિત્રો આજનો વિડીયો જે આપણે શૂટ કરી રહ્યા છું ઉત્તરાયણ નિમિત્તે તે પારેવડા ગ્રુપ કે જે અમદાવાદની અંદર નિકોલ ઓઢવની અંદર બહુ સારું કાર્ય કરી રહી છે ઘણા વર્ષોથી। આજે આપણે એમનો વિડીયો બનાવવાનો છે પારેવડા ગ્રુપ જે કઈ રીતે કામ કરી રહી છે અને અત્યારે ઘાયલ જે પક્ષીઓ છે અને કઈ રીતની સારવાર આપે છે તે બધી જ વસ્તુ આપણે આજના વિડીયોમાં જોઈશું। તો વિડીયોને કન્ટિન્યુ કરજો। મુલાકાતી માટે અહીંયા સરસ મજાનું એક મિની ગાર્ડન બનાવવામાં આવ્યું છે। એમાં જળચર પક્ષી હાથી મોર દરેક વસ્તુ આપી છે અને સંસ્થા કઈ રીતે વર્કઆઉટ કરે છે તેનો પરિચય આપ્યો છે સંસ્થાની કામગીરી માટે અને સંસ્થાનો પરિચય જે તમને અહીંયા સૌથી પહેલાં જોવા મળે છે। અને હવે આપણે જે ઇન્જર્ડ પક્ષી છે અહીંયા કઈ રીતે આવે છે તે જોઈશું। तो આપણે જાણીશું કલ્પેશભાઈ જોડેથી કે પારેવડા ગ્રુપ કઈ રીતે કામ કરે છે અને કેટલા વર્ષથી આ રીતનું કાર્ય કરી રહ્યું છે। તો કલ્પેશભાઈ, પારેવડા ગ્રુપ અમે છેલ્લા 12 વર્ષથી ચલાવીએ છીએ અને મેજરલી પક્ષી બચાવ અભિયાન સાથે સંકળાયેલા છીએ। પક્ષી બચાવ અભિયાનમાં ઉત્તરાયણ દરમિયાન ઓઢવ વિસ્તારમાં પશુ દવાખાના ખાતે પક્ષીઓની સારવાર માટે ઓપરેશન થિયેટરની વ્યવસ્થા કરીએ છીએ, જ્યાં 25 જેટલા ડૉક્ટરો કાર્યરત હોય છે અને 300 જેટલા વોલેન્ટિયર મિત્રો સાથે મળીને અમારી પૂરી ટીમ અને પક્ષીઓ બચાવવા માટે મહેનત કરે છે। પારેવડા ગ્રુપ દ્વારા પક્ષી બચાવ અભિયાનની સેવા એ 365 દિવસ કરવામાં આવે છે, જેનું અમારું મુખ્ય સારવાર કેન્દ્ર ઠક્કરનગર 4 રસ્તા ખાતે શક્તિ ચેમ્બરમાં પહેલા માળ પર છે અને આ સેવા 365 દિવસ પારેવડા ગ્રુપ દ્વારા કરવામાં આવે છે, જેનો ટોલ ફ્રી નંબર 9697601008 અને 9697611008 છે। આ ઉપરાંત કુંડા વિતરણ, માળા વિતરણ, રક્તદાન શિબિર આ દરેક પ્રકારની પર્યાવરણને લગતી પ્રવૃત્તિઓ સાથે વૃક્ષારોપણ પણ પારેવડા ગ્રુપ દ્વારા 365 દિવસ કરવામાં આવે છે। આપણે અહીંયા જોઈએ કે કેવી રીતે પક્ષી આવે છે અને એની સારવાર ડૉક્ટર મિત્રો કરે છે। આપ અહીંયા જોઈ શકો છો કે અહીંયા સર્જરી ચાલુ છે। દરેક પક્ષીઓ જે ઘાયલ થઈને આવે છે એમની અત્યારે અહીંયા સર્જરી ચાલુ છે। આ ટેબલ પર અહીંયા પણ એમની સર્જરી ચાલુ છે। આપણે કલ્પેશભાઈ, આ જે ડૉક્ટર મિત્રો છે ક્યાંથી આવે છે? આ ડૉક્ટર મિત્રો પશુપાલન વિભાગ તરફથી તથા 1962 તરફથી આપણને પ્રોવાઈડ કરવામાં આવે છે। સાથે સાથે આણંદ વેટરનરી કોલેજ તરફથી પણ આ ડૉક્ટર મિત્રોની ટીમ આપણને મોકલવામાં આવેલ છે।
કઈ રીતે વર્કઆઉટ કરે છે પક્ષીઓને સારવાર માટેનું, કે ઘાયલ પક્ષી જ્યારે આવે છે તો ઓપરેશન થિયેટર દરેક વસ્તુમાં એ લોકો કઈ રીતે ઝીણી ઝીણી વસ્તુનું ધ્યાનમાં રાખીને તેની સારવાર કરે છે અને પક્ષીને બચાવવા માટેના પૂરતા પ્રયત્ન કરી રહ્યા છે. અને કોઈ પણ મિત્રો જો આ ગ્રુપની અંદર જોડાવા માગતા હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરજો. વોલેન્ટિયર તરીકે તમે પણ આ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ શકો છો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા દરેક મિત્રોને શેર કરો. તો ફરીથી ચલો આવા એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.